Hello friends, on the behalf of GTU Studies, me and Gattubai welcomes you to this video lecture. This video lecture is for the branch Mechanical and Civil Engineering. આ જે ટોપિક છે આ વિડીયોનો એ સિવિલ અને મિકેનિકલ બંનેની અંદર ડિપ્લોમા અને ડિગ્રીમાં અલગ અલગ સબ્જેક્ટમાં આવતો હોય છે. એટલે સબ્જેક્ટના નામ છે એ છે FMD, MOS, SOM, SOM, SM અને આવા ઘણા બધા સબ્જેક્ટમાં આવતો હોય તો એ પ્રમાણે એક્સેટ્રા. જે ચેપ્ટરની અંદર આ ટોપિક આવશે એ છે મોમેન્ટ ઓફ ઇનર્શિયા અને ટોપિકનું નામ છે મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી એન્ડ ઇટ્સ ઇક્વેશન. આ વિડીયોની અંદર હું તમને સૌથી પહેલા મોમેન્ટ ઓફ ઇનર્શિયા સેન્ટર ઓફ ગ્રેવિટીની અબાઉટ કોઈ બોડીનું ફાઇન્ડ કરવું હોય તો એનો મિનિંગ શું થાય, કેવી રીતે એ ડેવલપ કરવામાં આવે અને એનું ઇક્વેશન કઈ રીતે મળતું હોય છે એ હું તમને સમજાવીશ. પણ એ સમજતા પહેલા આની પહેલાનો જે વિડીયો લેક્ચર હતો એ ઓબ્ઝર્વ કરી લેવો જોઈએ. એ શું હતો? મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ મેઇન એક્સિસ. કોઈ પણ બોડીની મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરવી હોય તો એ બોડીની મોમેન્ટ ઓફ ઇનર્શિયા જે મેઇન એક્સિસ આવે છે, જેને આપણે એક્સ વાય ઝેડ કહીએ છીએ, એની અબાઉટ ફાઇન્ડ કરો તો એ કેવી રીતે મળે એ તમને મેં પ્રીવિયસ વિડીયોમાં સમજાવેલું છે, એ ખાસ જોઈ લેવું. જેની અંદર આપણે શું ડિફાઇન કર્યું હતું? મેઇન ઇક્વેશન, જેનાથી જ હવે આખું મોમેન્ટ ઓફ ઇનર્શિયા ચેપ્ટર આગળ વધશે. ઈ મેઇન ઇક્વેશનનો યુઝ કરીને આજે વિડીયોની અંદર આપણે મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી ફાઇન્ડ કરશું. એટલે કોઈ જનરલ એક્સિસ એક્સ વાય ઝેડ ની અબાઉટ નહીં, પણ બોડીની અંદરથી જ સીજી પોઈન્ટમાંથી જે એક્સિસ પાસ થતી હોય એને અબાઉટ મોમેન્ટ ઓફ ઇનર્શિયા એટલે કહેવાય મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી. જે આ વિડીયોમાં સમજાવીશ, જે પોતાના સીજી પોઈન્ટમાંથી પાસ થતી હોય એવી એક્સિસની અબાઉટ હશે, જે તમને નેક્સ્ટ વિડીયોમાં જે પેરેલલ એક્સિસ થિયરમ આપણે સાબિત પ્રૂફ કરવાનો છે એમાં કામમાં આવશે. જેમાં હું તમને આઈજી કરીને સિમ્બોલ યુઝ કરીશ, જે શું હોય છે? મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી. તો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ, જેમાં મેઇન ફોકસ છે આ મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી. આ જે છે એ કોઈ પણ બોડી માટે જે મોમેન્ટ ઓફ ઇનર્શિયા છે એ સીજી પોઈન્ટ ફરતે જ્યારે હોય, એટલે કે અબાઉટ સીજી પોઈન્ટ હોય ત્યારે કયા ઇક્વેશનથી મેળવી શકાય એના માટેનું છે. એ ખાલી આપણે અત્યારે એઝ પર અવર સિલેબસ રેગ્યુલર શેપની બોડી માટે જ ફાઇન્ડ કરશું. એટલે કે કોઈ રેગ્યુલર શેપની બોડી હોય, ટ્રાયેંગલ, રેક્ટેંગલ, સ્ક્વેર, સર્કલ, એવી એ બધી બોડી માટે જ્યારે સીજી પોઈન્ટની અબાઉટ તમારે આખા બોડીની મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરવાની થાય તો એ કઈ રીતે ફાઇન્ડ કરવી એ આપણે શીખીએ. એનો યુઝ આપણે કરશું કે આપણે જે પહેલા એક્સ એક્સિસ અને વાય એક્સિસ અબાઉટ જે મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કર્યું હતું એનું જે જનરલ ઇક્વેશન હતું એ ઇક્વેશનનો યુઝ કરશું. એ જનરલ ઇક્વેશન ફરીવાર રિપીટ કરાવી દઈએ. શું હતું? આઈ એક્સ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ ડીએ ઇન્ટુ વાય સ્ક્વેર. અને બીજું ઇક્વેશન હતું વાય વાય એક્સિસ માટેનું આઈ વાય વાય ઇન્ટિગ્રેશન ઓફ ડીએ ઇન્ટુ એક્સ સ્ક્વેર. આ જનરલ એક્સ એક્સિસ અને વાય એક્સિસ અબાઉટ માટે હતું. અત્યારે આપણે સપોઝ એક કોઈ બીજી બોડી લઈ લઈએ જે રેગ્યુલર શેપની છે, એટલે કે ઇટ ઇઝ અ રેક્ટેંગલ, લંબચોરસ લઈ લઈએ. એ જે બોડી છે એનું સીજી પોઈન્ટ ક્યાં આવે? સેન્ટર ઓફ ગ્રેવિટી એક્ઝેક્ટ સેન્ટરમાં. તો એક્ઝેક્ટ સેન્ટરમાં જે પોઈન્ટ છે એને નામ આપી દઈએ જી પોઈન્ટ, એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી છે. અને સેન્ટર ઓફ ગ્રેવિટીમાંથી ઓલવેઝ બે એક્સિસ તમારે ડ્રો કરવાની. એક એક્સિસ હશે એ હંમેશા ઓલવેઝ એક્સ એક્સિસની પેરેલલ આવશે અને બીજી જે એક્સિસ હશે એ હંમેશા ઓલવેઝ વાય એક્સિસની પેરેલલ ડ્રો કરવાની છે. એ જે તમે એક્સ એક્સિસની પેરેલલ ડ્રો કરો એને નામ આપી દેવાનું એક્સ એક્સ, અને વાય એક્સિસની પેરેલલ જે ડ્રો કરો એને નામ આપી દેવાનું વાય વાય. હવે આપણે જે સીજી પોઈન્ટમાંથી બે એક્સિસ ડ્રો કરી એક્સ એક્સ અને વાય વાય, એને અબાઉટ એની ફરતે આપણે મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરવાનું છે, એક્સ અને વાય ની ફરતે નહીં. આ એક્સ અને વાય નો લ્યો પણ તો પણ ચાલે, ખાલી આ બોડીમાં જે બે એક્સિસ મળી એને અબાઉટ મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરવાની છે. તો એ સમજતા પહેલા આપણે આખા બોડીની ફાઇન્ડ કરતા પહેલા આખા બોડીમાંથી એક નાનો એવો સ્મોલ એલિમેન્ટ લઈ લઈએ, જેથી કરીને તમને પછી આખા બોડી માટે ઇન્ટિગ્રેશન કરીને મળી જાય. તો આખા બોડીમાં પહેલા આપણે આવો એક નાનો સ્મોલ એલિમેન્ટ લઈ લીધો. એ સ્મોલ એલિમેન્ટ જે આપણે લીધો છે એની અહીંયા ડિટેલ્સ છે એ હું તમને મેન્શન કરી દઉં કે સ્મોલ એલિમેન્ટ છે એનો એરિયા કેટલો છે? તો એનો એરિયાને આપણે અત્યારે કહી દઈએ DA1 જેટલો. હવે DA1 જે છે એ કોનો એરિયા છે? સ્મોલ એલિમેન્ટ 1, જેનો શેપ કેવો છે? ખરેખર રેગ્યુલર, તો કે ઈ પણ રેક્ટેંગલ જ.
ભલે સ્મોલ રેક્ટેંગલ હોય પણ છે રેક્ટેંગલ, અને રેક્ટેંગલ જે છે એનો એરિયા કેટલો થાય તો DA1 જે છે એ આ એલિમેન્ટનો એરિયા છે જેની વિડ્થ અથવા લેન્થ કહેતા હો તો એની વિડ્થ કે લેન્થ કેટલી મેં ડિફાઇન કરી દીધી છે b. તો એની જે લેન્થ કે વિડ્થ છે એ કેટલી છે b જેટલી, અને એની હાઇટ કેટલી મેં અહીંયા એઝ્યુમ કરીને લીધેલી છે dy જેટલી, એટલે એની હાઇટ છે dy જેટલી, અને રેક્ટેંગલનો એરિયા શું આવે એની વિડ્થ ઇન્ટુ હાઇટ અથવા હાઇટ ઇન્ટુ વિડ્થ, બરોબર, એ તમને યાદ આવી જશે. તો એ પ્રમાણે આ જે છે એલિમેન્ટ એનો એરિયા કેટલો થશે અત્યારે b ઇન્ટુ dy જેટલો. હવે એ જે એલિમેન્ટ છે એ આ એલિમેન્ટ છે એ કોની અબાઉટ આપણે મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરીએ છીએ xx અબાઉટ અને yy અબાઉટ જે સીજી માંથી પાસ થાય છે. એટલે એલિમેન્ટ માટે xx જે એક્સિસ ડ્રો કરી છે સીજી માંથી ત્યાંથી ઈ એલિમેન્ટ નું ડિસ્ટન્સ લેવું હોય તો એ ડિસ્ટન્સ કેટલું મેં અત્યારે એઝ્યુમ કરેલું છે y જેટલું, એટલે ડિસ્ટન્સ છે y જેટલું, અને y એક્સિસ થી આપણે ડિસ્ટન્સ કહી દઈએ, એટલે કે જે સીજી માંથી y પાસ થાય છે ત્યાંથી એનું ડિસ્ટન્સ છે ઈ એલિમેન્ટ નું કેટલું થાય તો એનું જે સેન્ટર છે એ જ પોતે y માંથી પાસ થાય છે, એટલે અત્યારે આપણે એની કોઈ વાત કરતા નથી, એ અત્યારે આપણે બાકી રાખીએ, ખાલી x એક્સિસ થી એનું ડિસ્ટન્સ y છે એટલું આપણે લઈ લઈએ. ઓકે, તો આ જે છે એનું આપણે અત્યારે x એક્સિસ અબાઉટ મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરીએ. કોના માટે? સ્મોલ એલિમેન્ટ 1 માટે. સ્મોલ એલિમેન્ટ 1 એટલે અત્યારે અહીંયા એક જ એલિમેન્ટ લઈએ છીએ એટલે 1 2 નથી આપતા પણ સ્મોલ એલિમેન્ટ એવું કહી દઈએ. એ સ્મોલ એલિમેન્ટ છે એની કોની અબાઉટ મોમેન્ટ ઓફ ઇનર્શિયા લેવાની છે? અબાઉટ xx જે સીજી માંથી પાસ થાય છે ફ્રોમ સેન્ટર ઓફ ગ્રેવિટી, અને એનું જે ઇક્વેશન છે એનો પહેલા હેડિંગ આપી દઈએ Ixx, અને એઝ પર અવર ઇક્વેશન જનરલ ઇક્વેશન ઓફ મોમેન્ટ ઓફ ઇનર્શિયા શું કહી શકીએ અહીંયા? ઇન્ટિગ્રેશન ઓફ dA, અને 1 નંબરનો એલિમેન્ટ હતો જેને મેં dA1 કીધું છે એટલે dA1 અને ઇન્ટુ એનું ડિસ્ટન્સ xx થી y જેટલું, એટલે થશે ઇન્ટિગ્રેશન ઓફ dA1 y². રેડી? એમાં dA1 ની વેલ્યુ મૂકું જે મેં ડિફાઇન કરી હતી b ઇન્ટુ dy ઇન્ટુ y² એઝ ઇટ ઇઝ. આ વેલ્યુ આપણે ડિફાઇન કરેલી હતી. હવે અહીંયા જુઓ તો ઇન્ટિગ્રેશન કરવાનું છે, અને એમાં કોનું ઇન્ટિગ્રેશન થાય? જે ડિફરન્શિએશન ફોર્મમાં હોય એનું ઇન્ટિગ્રેશન થાય. અહીંયા ડિફરન્શિએશન ફોર્મમાં કોણ છે? y, એટલે b છે એ એઝ અ કોન્સ્ટન્ટ છે એ બહાર લઈ લઈએ, અને અહીંયા ઇન્ટિગ્રેશન કોનું થશે? y² dy નું. તો આપણે આનું ઇન્ટિગ્રેશન કરીએ. આનું ઇન્ટિગ્રેશન કરતા પહેલા આપણે હવે લિમિટ છે એ વિચારી લઈએ. સ્ટ્રીપ જે લીધી છે એલિમેન્ટ, એ એલિમેન્ટ આવો કેવો લીધો છે? હોરિઝોન્ટલ આવો રેક્ટેંગલ. એ અહીંયા નીચે પણ લઈ શકું અને છેક નીચેથી ઉપર સુધી કોઈ પણ જગ્યાએ લઈ શકું. તો આ જે x એક્સિસ છે xx એની નીચે કેટલી હાઈટ છે આખા બોડીની? તો આખી બોડીની હાઈટ કેટલી છે? કેપિટલ H જેટલી. તો આ xx થી એક્ઝેક્ટ સેન્ટરમાંથી પાસ થાય તો જે નીચેની હાઈટ જે છે એ કેટલી થશે? h/2 જેટલી થશે, અને ઉપરની હાઈટ છે x એક્સિસ થી ઉપર xx થી ઉપર ઈ પણ h/2 જેટલી થશે. એટલે નીચે બોટમ થી લઈને ઉપર ટોપ સુધી હું કોઈ પણ જગ્યાએ આવો રેક્ટેંગલ લઈ શકતો હતો, તો એની લિમિટ કેટલી થાય? તો આની નીચે હોય એટલે -h/2 સુધી લઈ શકું, અને અહીંથી કેટલી લઈ શકું? ઉપર h/2 સુધી લઈ શકું, એટલે અહીંથી નીચે h/2 સુધી લઈ શકું, એટલે આની હું લિમિટ અહીંયા મૂકી દઉં. શું આવશે? -h/2 થી લઈને +h/2 સુધી છે એ હું આ મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરી શકું. એટલે અહીંયા લિમિટ છે એ આપણે મૂકી દઈએ. હવે તો આનું ઇન્ટિગ્રેશન કરશું ત્યારે પછી આપણે એની અંદર લિમિટ મૂકશું. તો પહેલા આનું ઇન્ટિગ્રેશન કેટલું થશે? y² dy નું, તો ઇન્ટિગ્રેશન થશે y³/3 એઝ પર મેથેમેટિક્સ ફોર્મ્યુલા ઓફ ઇન્ટિગ્રેશન. જનરલ ફોર્મ્યુલા કહી દી હોય તો ઇન્ટિગ્રેશન ઓફ x⁻n કેટલું થાય? તો ઇન્ટિગ્રેશન ઓફ x⁻n થાય x⁻n+1/n+1 જેટલું, અહીંયા dx હોય તો આ x⁻n+1 થાય. અહીંયા n તરીકે શું હતું? 2, એટલે અહીંયાથી જશે 2 + 1 3, અને અહીંયા પણ 3, એટલે આનું ઇન્ટિગ્રેશન થશે y³/3, અને એની લિમિટ છે -h/2 થી +h/2 જેટલી. હવે આપણે લિમિટ છે ઇક્વેશન ની અંદર મૂકીએ તો ઇક્વેશન છે એ શું થશે? તો b આમ નામ રહેશે, અંદર થઈ જશે -h/2 મૂકું, 3 છે એ તો કોમન છે. ઓકે, એટલે અત્યારે -h/2 મૂકું એટલે સોરી પ્લસ પેલો
હાઈએસ્ટ લિમિટ આવે એટલે અહીંયાથી જશે h ક્યુબ બાય 8 અને 3 છે એ કોમન જ હતું એટલે પહેલેથી જ બહાર લઈ y ક્યુબ તરીકે મૂકું h બાય 2 તો એ શું થાય h ક્યુબ બાય 8 પછી માઇનસ કરીને લોઅર લિમિટ મૂકો તો બ્રેકેટમાં લોઅર લિમિટ શું હતી માઇનસ h બાય 2 નો ક્યુબ એટલે એ મળશે માઇનસ h ક્યુબ બાય 8 બ્રેકેટ ક્લોઝ એ પ્રમાણે હવે આને સિમ્પલ ફોર્મમાં કન્વર્ટ કરો તો આ b બાય 3 ઇન્ટુ બ્રેકેટ આ શું થઈ જશે h ક્યુબ બાય 8 પ્લસ h ક્યુબ બાય 8 અને 2 ટાઈમ્સ આ આવશે એટલે થઈ જશે b બાય 3 ઇન્ટુ 2h ક્યુબ બાય 8 હવે આપણે એને નેક્સ્ટ પેજમાં જઈએ તો નેક્સ્ટ પેજ તરીકે આપણે અહીંયા લખી નાખીએ IXX હેડિંગ પહેલાનું જે હતું એ જ આપી દઉં તો શું મળશે હવે તો શું મળ્યું આપણને કે 2 ઇન્ટુ b ઇન્ટુ h ક્યુબ બાય છેદમાં અપોનમાં શું હતું 8 ઇન્ટુ 3 એટલે કે 24 હવે આ 2 માંથી 24 માંથી જે એક ઉડાડી દઈએ તો આ થઈ જશે 12 એટલે ઇક્વેશન વધશે bh ક્યુબ બાય 12 તો આ જે IXX મેળવું એ મારે ઇક્વેશન છે અત્યારે ડિરાઈવ નથી કરવાનું પણ ડિરાઈવ કરી શું કામ દીધું કારણ કે તમને જે સમજાવવું હતું એ શું હતું કે આ જે IXX મેળવ્યું એ કોના ફરતે હતું જે CG માંથી પોઈન્ટ પાસ થાય છે XX એની ફરતે હતું અને આ જે IXS મેળવ્યું એ કોની ફરતે છે એટલે કે અબાઉટ CG પોઈન્ટ થયું ભલે હોરિઝોન્ટલ એક્સિસ છે પણ કોને ફરતે થયું અબાઉટ CG અને એવું જ આપણે IYY પણ ફાઇન્ડ કરીએ કે જે CG માંથી ફાઇન્ડ થાય પાસ થાય છે સોરી અને આની ફરતે આપણે પાસ કરીએ તો એ પણ કોની માંથી પાસ થતું હતું CG માંથી પાસ થતું હતું એટલે એ પણ જે ઇક્વેશન આવશે એ અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી છે એવું કહેવાય આ જે રેક્ટેંગલનું જે આ ઇક્વેશન છે હું ફરીવાર તમને એક અલગ જ વિડીયોની અંદર સમજાવી દઈશ કે રેક્ટેંગલનું જ ખાલી મેઇન સમજાવીશ એની અંદર તો સમજાવીશ પણ આ જે જનરલ હતું એ કોના માટે હતું કે કોઈ પણ એક્સિસ જો ડ્રો કરો CG પોઈન્ટમાંથી અને એની ફરતે તમે કોઈ મોમેન્ટ ઓફ ઇનર્શિયા બોડીની ફાઇન્ડ કરો તો એ કહેવાય અબાઉટ CG એને જનરલ ફોર્મમાં IG તરીકે લખવામાં આવે છે એટલે કોઈ પણ બોડીનું મોમેન્ટ ઓફ ઇનર્શિયા CG પોઈન્ટમાંથી પાસ થતી હોય એક્સિસ એની ફરતે ફાઇન્ડ કરો ત્યારે એને હંમેશા IG તરીકે બતાવવામાં આવે છે એટલે ઘણીવાર આપણે ઈ ઇક્વેશનનો યુઝ કરીએ IG લખીને તો IG નો મીનિંગ છે આવો થશે IG એટલે કોઈ પણ બોડીની સેન્ટર ઓફ ગ્રેવિટીમાંથી પાસ થતી એક્સિસ અબાઉટની મોમેન્ટ ઓફ ઇનર્શિયા એટલે આ તમને પેરેલલ એક્સિસ થિયરમ અને પરપેન્ડિક્યુલર એક્સિસ થિયરમ સમજવામાં હેલ્પફુલ થાય છે એટલે એ પહેલા મેં તમને શીખવાડી દીધો IG એટલે મોમેન્ટ ઓફ ઇનર્શિયા of any body but about center of gravity એને IG વડે તમે બતાવી શકો ઓકે આઈ હોપ તમને આ આખું જે બેઝિક કોન્સેપ્ટ હતો એ સમજાણો હોય છે કે સેન્ટર ઓફ ગ્રેવિટી કોઈ પણ બોડીની જે હોય એમાંથી જે બે એક્સિસ આપણે ઇમેજનરી પાસ થતી બતાવીએ અને એને અબાઉટ મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરવી હોય તો એ બોડીની કહેવાય મોમેન્ટ ઓફ ઇનર્શિયા અબાઉટ સેન્ટર ઓફ ગ્રેવિટી એનો યુઝ કરીને આપણે નેક્સ્ટ હવે પેરેલલ એક્સિસ થિયરમ અને પરપેન્ડિક્યુલર એક્સિસ થિયરમ શીખશું પણ એ નેક્સ્ટ વિડીયોમાં શીખશું આજના વિડીયો માટે આટલું બસ હશે જે તમને પરફેક્ટ સમજાણ હોય છે આઈ હોપ તો તમને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે તો વિડીયોને લાઇક કરો ગટ્ટુભાઈ પણ કહી રહ્યા છે બધા સાથે શેર કરો જેથી કરીને બેઝિક કોન્સેપ્ટ બધાનો ક્લિયર થાય અને સબસ્ક્રાઇબ કરો GTU સ્ટડીઝ ચેનલ આ જે પીપીટી છે એની PDF મેળવવા માટે યુ કેન વિઝિટ અવર વેબસાઇટ www.gtustudies.com વિડીયો જોવા બદલ થેન્ક યુ